हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું મારા કિચનમાં ઉપવાસ વ્રત અને રેગ્યુલર દિવસોમાં તમે ખાઈ શકો એવું મિક્સ ડ્રાયફ્રૂટ થિક શેક અને થિક શેકમાં આમ તો ખાંડ યુઝ કરવામાં આવે છે પણ આજની જે રેસીપી છે એમાં આપણે ખાંડનો બિલકુલ ઉપયોગ નથી કરવાના। તો થિક શેકનું આ હેલ્ધીયર વર્ઝન છે એની રેસીપી સ્ટાર્ટ કરીએ। થિક શેક બનાવવા માટે આપણે અહીંયા પહેલાં તો ડ્રાયફ્રૂટ જોઈ લઈએ। તો અમે અહીંયા ખજૂર, પિસ્તા, કાજુ, અંજીર અને બદામ લીધા છે। ક્વોન્ટિટી તમે ઘટાડી વધારી શકો છો। હવે એક બોલમાં આપણે આ બધા ડ્રાયફ્રૂટને નાખી અને ત્યારબાદ એને આપણે 500 ગ્રામ દૂધમાં પલાળવાના છે। મેં જેટલી ક્વોન્ટિટી લીધી હતી એ પ્રમાણે 500 ગ્રામ દૂધ છે જોશે, એટલે કે અડધો લીટર। હવે બધા ડ્રાયફ્રૂટને 2 થી 3 કલાક માટે પલાળી લેવાના છે, જેનાથી દૂધની અંદર ડ્રાયફ્રૂટનો સ્વાદ સરસ રીતે બેસી જાય। તો 2 થી 3 કલાક થઈ ગઈ છે અને તમે જુઓ તો અંજીર પણ એકદમ સરસ ફૂલી ગયા છે। આવી રીતે બધી જ વસ્તુ છે એ સરસ રીતે દૂધની અંદર પોતાનો સ્વાદ છે છોડી દે છે। તો આ જરૂરથી કરવું। અને હવે આપણે દૂધ છે એને પહેલાં તો ગાળી લેશું। તો આવી રીતે એક કોઈ પણ સ્ટ્રેનર લઈ અને આ મિક્સર ગાળી લેવાનું છે, જેનાથી આપણે જ્યારે બ્લેન્ડ કરીએ તો એ સરળ થઈ જાય। તો અહીંયા મેં દૂધ છે એ આવી રીતે સ્ટ્રેનરમાં રાખી અને ગાળી લીધું છે। તો હવે આ દૂધ છે એને આપણે સાઈડમાં રાખી દેવાનું છે અને ડ્રાયફ્રૂટને આપણા પાછા બોલમાં રાખી દેવાના છે। આ ડ્રાયફ્રૂટ છે એને આપણે પીસવાના છે અને આ દૂધ છે એનો ઉપયોગ પછી કરીશું। તો અહીંયા એક મિક્સર જાર લઈ લઈએ અને મિક્સર જારમાં જે ડ્રાયફ્રૂટ આપણે પલાળ્યા હતા એ આમાં નાખી દેવાના છે। તમે કાચા ડ્રાયફ્રૂટ છે એનો પાવડર કરી અને આ પલાળીને બનાવો થિક શેક, એ બંનેનો સ્વાદ અલગ આવે છે, એટલે પલાળીને જ ડ્રાયફ્રૂટ થિક શેક બનાવો। હવે જે દૂધ આપણે સાઈડમાં રાખ્યું તો એને આપણે બ્લેન્ડ કરવામાં યુઝ કરી લેશું। તો અહીંયા એકસાથે દૂધ નથી નાખવાનું, ધીમે ધીમે દૂધ એડ કરતા જવાનું અને પીસતા જવાનું। તો પહેલી વખત આવી રીતે તમે કરશો તો થિક એકદમ પેસ્ટ છે તૈયાર થઈ જશે। ફરીથી આપણે દૂધ ઉમેરીશું અને ફરીથી આપણે એને બ્લેન્ડ કરીશું। તો જેનાથી આપણે ધીરે ધીરે દૂધ ઉમેરીને પીસવાથી આપણી જે થિક શેકની પેસ્ટ છે એ એકદમ પ્લેન, સિલ્કી અને સ્મૂથ તૈયાર થઈ જશે। તો આ ખાસ યાદ રાખવું કે દૂધ છે ધીમે ધીમે એડ કરતા જવાનું ને પીસતા જવાનું। અને મેં જેટલું ડ્રાયફ્રૂટ લીધું હતું એની સામે મેં 500 ગ્રામ એટલે કે અડધો લીટર દૂધ છે યુઝ કર્યું છે। અને જે દૂધમાં તમે પલાળો એ દૂધને જ પીસવામાં ઉપયોગમાં લેવાનું, બીજું દૂધ પાછળથી એડ ન કરવું અને ખાંડની પણ બિલકુલ જરૂર નથી। તમે જુઓ તો છેલ્લે પીસ્યું અને હવે તમે જુઓ તો એકદમ પરફેક્ટ થિક કન્સિસ્ટન્સી આપણી થિક શેક માટેની આવી ગઈ છે। આપણે ખજૂર અને અંજીર છે બંને સ્વીટ હોવાથી ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કર્યો। તમે જો વધારે પસંદ કરતા હોય તો ખાંડ નાખી શકો છો, પણ અહીંયા કોઈ જ જરૂર નથી, કારણ કે અહીંયા અંજીર અને ખજૂરનો સ્વાદ છે એકદમ થિક શેકને બેલેન્સ કરે છે। તો તમે જુઓ તો ન તો કોઈ આપણે પાવડર એડ કર્યો છે કે ન તો કોઈ આપણે થિક કરવા માટેના કોઈ ક્રીમ કે એવું કંઈ જ યુઝ નથી કર્યું, છતાં પણ આપણો થિક શેક પરફેક્ટ જેવો બહાર મળે છે એવો જ બન્યો છે। અને હા, આ થિક શેકને ઠંડો કરવો ખૂબ જ જરૂર છે, યાદ રાખવું। છેલ્લે આપણે એને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ। અહીંયા આપણે ફૂલ ફેટવાળું દૂધ લઈએ એનાથી પણ આપણો થિક શેક જાડો થાય છે। તો એ પણ યાદ રાખવું કે દૂધ છે એ વિધાઉટ ક્રીમ એટલે કે મલાઈ વગરનું ન લેવું। તો મારી રેસીપી ડન છે। જો રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।